દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. પૂજ્ય દાદાશ્રીએ જે જ્ઞાન વિધિ કરાવી તેમાં અણમોલ આત્માના ઉપયોગને માટેના સૂત્રો વણ્યા છે. અભયદાન મહાદાન છે, વર્તે અક્રમયા, મોક્ષદાની પરિપૂર્ણ છે, મોક્ષ સ્વરૂપ ભગવાન. નિજ પદ નિર્વિહારી સ્વ, શાસન ખુદ શુદ્ધ વ્યવહારે સંપૂર્ણ છે, અક્રમ રક્ષણાત્મા. હે પકને જગમાં આવે તંત તોફાન, તત્ક્ષણ હાજર થઈ જશે દાદાય ક્રમ જ્ઞાન. આવે સામે ગુઢ પ્રશ્નો, ગુંગળાવે સુજ ડખો ડખલ, હું અનંત દર્શન વાળું છું કહી પ્રગટ કરો સમભાવ નિકાલ. સમજણ પડતી હોય ન જ્યારે, મતિ મુંઝાયે વ્યવહારે, હું અનંત જ્ઞાન વાળું છું જો સમજણ દોડી સથવારે. વેદના મન દેહે વેદાય, નિર્વેદક ને કશું ન થાય, હું અનંત સુખનું ધામ છું બોલીએ, શાશ્વત સુખ જ વર્તાય. મન દેહે બળ ઘટે જિયારે, શારીરિક શક્તિ ક્ષીણ થાય, હું અનંત શક્તિ વાળું છું કહેતા, શક્તિ ધોધ પ્રપાત સહાય. લૂંટારા લૂંટફાટ કરે ને, ભય ગર્ભિત વ્યાધિ વીટાય, હું અવ્યાબાધ સ્વરૂપ છું બોલીએ, અંગ આદિ તૂટ ઉકલી જાય. હિંસક જનાવર જંગલી પશુઓ, સિંહ સામા જો ભેટી જાય, હું અમૂર્ત છું અમૂર્ત બોલીએ, અલોપીય દીઠ અદ્રષ્ટ થાય. શોક હતાશા વર્તે ત્યારે,
ગડમથલી મૂંઝવણ ખૂબ થાય. હું અગુરુ લઘુ સ્વભાવી છું બોલીએ, હાસ્ય ફુવારા ફૂટી જાય. લોભ લાલચમાં લપટાવાના પ્રસંગ આવે સંસારે. હું અનંત ઐશ્વર્ય વાળો છું, સ્વ કુબેર સ્વદેશે સ્વીકારે. વિચારોના વાદળ વીત્યા, વરસે ગાંઠો મન જો દોષ. હું નિર્વિચારી છું બોલ્યો ત્યાં, નિર્વિચાર પદે છે મોક્ષ. દેહાકાર બદલાઈ જાતા, શોક ન ધરવો મનમાં લગાર. હું નિર્નામી છું જ અનામી તત્ક્ષણ, ભિન્ન અસીને ભિન્ન મ્યાન. વ્યવહારે નિરઉપેક્ષી, દિવ્ય ચક્ષુ પ્રગટિકાયા. અજ્ઞાને સંપૂર્ણ સુરક્ષિત, અડે નકાર કરમને માયા.